મારું નામ કલ્પના રાઠોડ છે. મારા હસબન્ડને સ્કૂટરમાં ચલાવતા એકદમ જ સ્ટ્રોક જેવું થયું, એટલે ત્યાં એમના ફ્રેન્ડની ઓફિસેથી એમને હોસ્પિટલ લઈ ગયા, મલ્ટિપલ હોસ્પિટલ કે અમારે ત્યાં સુરેન્દ્રનગરમાં સંજીવની. પછી ત્યાં થોડી ટ્રીટમેન્ટ કરી, પછી એવું લાગ્યું કે અમને એન્જિયોગ્રાફી કે કરાવવું પડશે, એટલે અમે ત્યાં અમારી શિવસા કોલેજ છે, મેડિકલ કોલેજ, એમાં ત્યાં લઈ ગયા. પછી એમાં એન્જિયોગ્રાફી એવું કર્યું તો એને એવું કીધું કે થોડું વધારે છે, તો આપણે કંઈ નિર્ણય કરવો પડશે કે તમે કે સ્ટેન મૂકશો કે શું કરશો, કે બાયપાસ કરશો. એટલે બાયપાસનો અમે નિર્ણય કર્યો. તો પછી 2-3 ડૉક્ટરને સજેસ્ટ કર્યા, તો અમે એમ કીધું કે અમારે એપિક હોસ્પિટલમાં અનિલ જૈન પાસે કરાવવું છે. અમે અમદાવાદ આવ્યા, અહીંયા એપિક હોસ્પિટલમાં અનિલ સરને મળ્યા, એટલે એમને બધું સજેસ્ટ કર્યું કે તમારે આ રીતનું છે, તો એમ કે બાયપાસ કરવી પડશે. તો અમને એવું લાગ્યું કે તમારી પાસે જ બાયપાસ કરાવી છે, એટલે અમે અનિલ જૈન પાસે બાયપાસ કરાવી, અને એનું કામ એકદમ અમને રેડી લાગ્યું છે. અને આજે અમારે 12 દિવસ થયા છે, એટલે અહીંયા અમને બધાને સ્ટાફ માટે, ડૉક્ટર્સનું બધાનું બધું અમને ખૂબ જ ગમ્યું છે. અમને બધી સારી રીતે બધી સેવા આપી છે, અને બધાનો અમે આભાર માની છીએ. થેન્ક યુ અનિલ સર, થેન્ક યુ એપિક.